જો મિત્રો આંબલી ખાય જો મગજ હટી જવાનું છે લાગે એવાનું. મિત્રો તમે આંબલી ના ખાતા વાતાવરણ બદલી ગયું છે ને પછી થાય દવાખાના વાળી. મને કાલની હાલો મિત્રો, વેલકમ બેક ટુ બાબુના વ્લોગ. અને આજે ઘણા ટાઈમ પછી વ્લોગ આવ્યો છે કે આજે ક્યાંય જવું નથી, ઘરે ને ઘરે મરજી થઈ ગઈ કે આજે આપણે બધું આપણું ઘરનો જ વ્લોગ બનાવીએ. ખાવું પીવું ને આ તે ને આજ સુધી આજ ડિટેલ વ્લોગ જ આવશે, મજા જ આવશે નહીં. આપણે અત્યારે શું આવ્યા છે રોડ ઉપર છોકરીને તેડવા આવ્યા મિત્રો નિશાળેથી. તો અત્યારે જો આ નિશાળનું નામ છે જો છે ને આ સ્કૂલ છે, અને આમાં જો મસ્ત ઝાડવાવાળી સ્કૂલ છે. તો મજા આવશે, બની રહેજો કન્ટિન્યુ. એ તો ઘણું બાકી, આખો દિવસ બાકી છે. તો જો અમે આવી ગયા, છોકરી ને હે ને ઘરેથી નિશાળેથી મૂકે બંધ કરો તા. તો મિત્રો અમે તેડીને આવી ગયા છોકરીને. તો મને ભૂખ લાગી, તો હું ઘરનું ઓલું હાથનું બનાવેલી આઈટમ જ નહીં ખાઉં છું. જો મમરા ખાઈ ને જો આમલે મમરા. તમે તો જો કે મમરા કોઈ દી ખાધા નહીં હોય મિત્રો, કેમ કે મમરા મજાક કરીએ, મમરા તો લગભગ કોઈ દી કોઈ ખાધા ના હોય. આપણે આમલી ખાઈ. હા જો આંબલી ખાઈ. 1 રૂપિયા ને એક આવે એમ તો 1 રૂપિયા ને 10 રૂપિયા 10 લઈ આવી હતી. એમ એક ખાઈ લો તો ભૂખ તો લાગે ને આપણે. આંબલી ખાવાની ભૂખ ન લાગે કોઈને. મન થયું ખાટું ખાવાનું. મને મમરા ખાવાનું મન થયું મિત્રો. હાલો બધા મમરા ખાવા. જો અમે અમારી દરગાહે બેઠા છે અંદર. હા હા કેવી મસ્તીની છે. એમ જો મિત્રો આંબલી ખાય જો મગજ હટી જવાનું છે લાગે એવાનું. મિત્રો તમે આંબલી ના ખાતા વાતાવરણ બદલી ગયું છે ને પછી થાય દવાખાના વાળી. મને કાલની તાવને શરદી થઈ ગઈ છે એટલે તો મમરા ખાઉં, બહાર ખાવાની ના પાડી. ફૂડ અનાજ પોઈઝન. ખાવાનું ડોક્ટર ના પાડી હા તો મમરા ખાય છે, અનાજ ના પાડે. હાલો મિત્રો બન્યા રહેજો. હજી તો આખો દી આપણે આમ મમરા ખાઈને કાઢવાનો છે. હા મિત્રો અત્યાર સુધી બધા વ્લોગ તો જોયા જ છે, હુતા હુતા વ્લોગ બનાવવાનો આવું. તો આજ તો આખો દી કંઈ થયું નહીં ખાસ, કેમ કે દવાખાનાનું કામ આવી ગયું ને તો પછી ના ભેગું થયું. વ્લોગમાં પણ કાલે તમને આખા દિવસનો વ્લોગ બતાવશું, કેમ કે જમવાનું બધું એમને બધું રહી ગયું. આપણે મિની ખાવા પીવામાં છે ને કંઈ ભેગું જ ના થયું. દવાખાનાનું કામ આવી ગયું ને પછી આજે આખો દિવસ એમ જ નીકળવામાં આવ્યો. હાલો મિત્રો વ્લોગ જોજો, જોતા રહેજો, કમેન્ટ કરજો, ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હવે કાલથી પાછા રેગ્યુલર વ્લોગ આવશે તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો મિત્રો, જય હિન્દ, જય ભારત, ગુડ બાય.